નાના બાળકોને ખાસ કરીને 6 મહિનાથી લઈ અને 2 વર્ષ સુધીના બાળકોને વારે ઘડે શરદી, કફ, ઝાડા, ઉલટીની તકલીફ રહેતી હોય છે. હજી તો મટ્યું ના હોય ત્યાં 10 દિવસમાં ફરી તકલીફ ચાલુ થઈ જ ગઈ હોય તો આનો શું કાયમી ઉપાય નહીં હોય? એક નિર્દોષ ઉપાય સૂચવું છું. 2 તુલસીના પાન, 5 ચમચી હળદર પાવડર, 5 ચમચી હળદર ચૂર્ણ, અડધી ચમચી સુદર્શન ચૂર્ણ, આ બધી જ વસ્તુ એકસાથે મિક્સ કરી અને 1 ચમચી મધમાં બધું જ મિલાવી દો અને તમારા છોકરાને રાત્રે સૂતી વખતે પીવડાવી દો. ઉપર નવશેકું ગરમ પાણી પીવડાવી દો. ફક્ત આ ઉપાય એક જ ટાઈમ રોજ રાત્રે કરી જુઓ અને પછી એનો ચમત્કાર જુઓ. તમારા અનુભવો અમારી સાથે શેર કરજો. થેન્ક્સ.